સમાચારમાં આગળ વાત કરીએ તો મહેસાણા મામલતદાર કચેરીમાં નગરસેવક સાથે ગેરવર્તણૂકનો મામલો સામે આવ્યો છે. નગરસેવક સંજય બારોટ સાથે સ્ટાફે ગેરવર્તણૂક કર્યાનો આક્ષેપ તેમના દ્વારા લગાવવામાં આવી રહ્યો છે. ઈ સ્ટેમ્પિંગ સ્ટાફે ગેરવર્તણૂક કર્યાનું પ્રકાશમાં આવ્યું છે. ઉલ્લેખનીય છે કે એવરોન લોજિસ્ટિક પ્રાઇવેટ લિમિટેડ નામની કંપનીને કોન્ટ્રાક્ટ આપવામાં આવ્યો છે, ત્યારે ઈ સ્ટેમ્પિંગનું કામ કરતી એજન્સીને આ જગ્યા પણ ફાળવવામાં આવી છે. જગ્યાનું ભાડું એજન્સી પાસે લેવાય છે કે કેમ એ પણ સૌથી મોટો પ્રશ્ન અત્યારે ઉઠી રહ્યો છે. મામલતદાર સહિત કોઈને જગ્યા ભાડાની છે એ નથી ખબર. આ ઉપરાંત ભાડા વિના જ મફતમાં જગ્યા ફળવાઈ હોવાનું નગરસેવકનો આરોપ પણ સામે આવ્યો છે. પરિસ્થિતિ એવી હતી, અંદર 4-5 જણા એજન્ટો બેઠેલા હતા, એટલે એકચ્યુઅલી મને ખબર નથી ફોન ક્યાંથી, મને બહાર લાઈ નથી. મેં અંદર એને પૂછ્યું મેં ફોર્મ ક્યાં મળે, તો એ કર્મચારી કીધું ચાલો બહાર નીકળ, પહેલા બહાર ઉપર પેલી બાજુ ફોર્મ લઈ લે. મેં કહું આટલા બધા અંદર બેઠા છે, મેં ખાલી ફોર્મ માગ્યું. એટલે બીજો એક ભાઈ હતો કર્મચારી, એને એવું કહ્યું તમારે જે થાય કરી લો, જો કમ્પ્લેન તો કરી કરી લો, જે થતું એમ જ થશે, લાઇનમાં જ ઊભું રહેવાનું. હું લાઇનમાં જ ઊભો છું અને લાઇનથી જ મેં સ્ટેમ્પ લીધો છે. પછી મેં માગ્યો નથી, ખાલી ફોર્મ મને ક્યાં હતું એ ખબર નથી, એટલે ફોર્મ જ માગ્યું તું મેં.